Welcome to Sunil Chemistry Zone. नमस्ते विद्यार्थी मित्रों, चलो लास्ट वीडियो लेक्चर के अंदर आपने टॉपिक बनी गया वाहकता अने मोलर वाहकता। तो आपने जो पॉइंट तो यानी अंदर एक शुरुआत पॉइंट तो इलेक्ट्रॉनीय वाहकता, इलेक्ट्रॉनीय वाहकता कोने कही सकाय, पछी हतु आयनीय वाहकता, आयनीय वाहकता कोने कही सकाय। इलेक्ट्रॉनीय वाहकता ऊपर असर करता परिबड़ों कया, आयनीय वाहकता ऊपर असर करता परिबड़ों कया कया हो सके, एम द्रावणों जयरे आप तरह द्रावणों की अंदर जे आयनीय वाहकता अपने जुए थे, आयनीय वाहकता जे अवरोधना कारण वेरिएबल बदलाती हो अवरोध कई रीते मापी शकाय, तो एना वाहकता कोषनो उपयोग कर अवरोध मापवा पद्धति सीख्या। पछी छेल्ले जे पॉइंट तो एमां मोलर वाहकता पॉइंट आयो हतो। तो मोलर वाहकता की अंदर आपणे बे इक्वेशन आप्या हता, जेमानुं एक इक्वेशन अपनी पास आयु हतुं लेमडा एम इज इक्वल टू कप्पा इंटू वी, एक आ सूत्र आयु हतुं, अने बीजुं एक जे सूत्र हतुं ए लेमडा एम इज इक्वल टू कप्पा इंटू थाउजंड अपन सी अथवा एम अथवा एन पण होई शके छे। तो आवा बे सूत्र आपणे मोलर कंडक्टिविटी मोलर वाहकता में जोया था छेले। हवे ए मोलर वाहकता सूत्र में शू समझावे छे तेना माटे आपणे एक वस्तु पॉइंट पहला समझायो हतो के कोईपण विद्युत विभाज्य लेवामां आवेलो, ए पछी प्रबल विद्युत विभाज्य होय के निर्बल विद्युत विभाज्य, ए विद्युत विभाज्यनी ज्यारे सांद्रता वधे छे तो एनी वाहकता वधे, वाहकता वधे मतलब कोनी वेल्यू वधे छे, कप्पानी वेल्यू त्यां वधे छे। कोईपण विद्युत विभाज्यना जलीय द्रावण में विद्युत विभाज्यनी सांद्रता वधारो करवामां आवे तो तेनी वाहकता वधे छे, अने जो सांद्रतानो घटाड़ो करवामां आवे तो तेनी वाहकता घटे छे। हवे एनी सापेक्षमां मोलर वाहकतानो पॉइंट आपणे कीधो हतो के कोईपण विद्युत विभाज्यना जलीय द्रावण में ज्यारे विद्युत विभाज्य पदार्थना द्रावण में पाणी उमेरीने द्रावणने मंद करवामां आवे, मंद करशो एटले द्रावणनुं कद वधतुं जशे, तो जेम जेम द्रावणने मंद करवामां मतलब जेम एनी सांद्रता घटे छे एम एनी मोलर वाहकता वधे छे, सांद्रता वधशे तो मोलर वाहकता घटशे। तेना माटे पण मैं गईकाले रीजन कीधुं जे आयनो छूटा पड़े छे एमां सांद्रता वधवाना कारणे आयनो फरीथी पाछा आकर्षण बळथी जोड़ाय, जेने आंतरआयोनिक आकर्षण कहेवामां आवे छे। ए आंतरआयोनिक आकर्षणना कारणे मोलर वाहकता घटती होय छे। तो अहींया बन्नेमां एक वस्तु डिफरंट बतावे छे अने एकबीजा करता विरुद्ध छे के विद्युत विभाज्य पदार्थना द्रावणनी अंदर सांद्रता वधवाथी वाहकता वधे छे, मोलर वाहकता घटे छे। विद्युत विभाज्य पदार्थनी द्रावणमां सांद्रता घटवाथी वाहकता घटे छे, मोलर वाहकता वधती जाय छे। तो हवे आपणो जे पॉइंट छे एना ऊपर छे के विद्युत विभाज्यनी मोलर वाहकता समझावानी छे। तो आपणी पासे विद्युत विभाज्य पदार्थो बे प्रकारना छे, एक प्रबल विद्युत विभाज्य छे अने बीजो निर्बल विद्युत विभाज्य। हवे एना ऊपरथी वस्तु विचारी जो કે કોઈપણ પ્રબળ વિદ્યુત વિભાજ્યનું જલીય દ્રાવણ લેવામાં આવે અને એ પ્રબળ વિદ્યુત વિભાજ્યના જલીય દ્રાવણની અંદર જ્યારે એની મોલર વાહકતા જો માપવામાં આવે તો મોલર વાહકતા આપણને કોઈ ચોક્કસ મૂલ્ય બતાવશે, પણ પ્રબળ વિદ્યુત વિભાજ્ય હોવાના કારણે એના જલીય દ્રાવણમાં એનું સંપૂર્ણ આયનીકરણ થઈ જાય તો એની મોલર વાહકતા વધારે હશે। એની સાપેક્ષમાં જ્યારે નિર્બળ વિદ્યુત વિભાજ્ય લેવામાં આવ્યો હશે તો એનું સંપૂર્ણ આયનીકરણ થતું ન હોવાથી વિદ્યુતવહનમાં ભાગ લેતા આયનોની સંખ્યા ઓછી હોય છે, જેના કારણે એની મોલર વાહકતા ઓછી જોવા મળતી હોય છે। મતલબ નિર્બળ વિદ્યુત વિભાજ્ય પદાર્થના જલીય દ્રાવણની મોલર વાહકતા ઓછી છે, પ્રબળ વિદ્યુત વિભાજ્યના જલીય દ્રાવણની મોલર વાહકતા વધારે છે। તો હવે આપણે સૌથી પહેલાં અહીંયા સમજવાનો એ પ્રયત્ન કરીએ પ્રબળ અને નિર્બળ વિદ્યુત વિભાજ્યની મોલર વાહકતામાં કઈ રીતે ફેરફાર જોવા મળતો હોય છે। તો આપણો પહેલો પોઈન્ટ છે પ્રબળ વિદ્યુત વિભાજ્યના દ્રાવણની મોલર વાહકતા। તો અહીંયા આપણી પાસે જે પોઈન્ટ સમજાયા છે આપણને પ્રબળ વિદ્યુત વિભાજ્ય પદાર્થ લીધો છે, તો પ્રબળ વિદ્યુત વિભાજ્ય આપેલો છે એનું દ્રાવણ બનાવ્યું છે અને એની મોલર વાહકતાને આપણે સમજાય, તો મોલર વાહકતાની ડેફિનેશન આપણે ગઈકાલે સમજાવી હતી મેં કે કોઈપણ વાહકતા કોષ લેવામાં કે જેની લંબાઈ અને જેનું ક્ષેત્રફળ
ચોક્કસ ફિક્સ કરેલું હોય છે. એ વાહકતા કોષમાં જ્યારે એક મોલ પદાર્થ વિદ્યુત વિભાજ્ય લેવામાં, ત્યારે એમાંથી ઉત્પન્ન થયેલા આયનોની વિદ્યુત વહન કરવાની ક્ષમતાને તેની મોલર વાહકતા તરીકે ઓળખીએ છીએ. હવે આપણી પાસે પ્રબળ વિદ્યુત વિભાજ્ય છે. પ્રબળ વિદ્યુત વિભાજ્ય જેનો આયનીકરણ અંશ ઊંચો હોય છે, જેનો વિયોજન અંશ ઊંચો હોય છે, સાથે સાથે જેનું સંપૂર્ણ આયનીકરણ થતું હોય, એવા વિદ્યુત વિભાજ્યના જલીય દ્રાવણની વાત કરેલી છે. તો પ્રબળ વિદ્યુત વિભાજ્યના જલીય દ્રાવણની જુદી જુદી સાંદ્રતા હોય. દાખલા તરીકે આપણી પાસે પ્રબળ વિદ્યુત વિભાજ્ય તરીકે KCl જ આપેલો છે. ફોર એક્ઝામ્પલ KCl છે પ્રબળ વિદ્યુત વિભાજ્ય તરીકે. તો આવો જ્યારે પ્રબળ વિદ્યુત વિભાજ્ય પદાર્થ લેવામાં આવેલો હોય, ત્યારે આ પ્રબળ વિદ્યુત વિભાજ્યના જલીય દ્રાવણની જુદી જુદી સાંદ્રતા હોય. શરૂઆત ઓછી સાંદ્રતાથી કરો, અથવા તો શરૂઆતની અંદર તમે દ્રાવણ ચોક્કસ સાંદ્રતા ધરાવતું બનાવી દો, પછીમાં પાણી ઉમેરીને એની સાંદ્રતામાં ફેરફાર કરતા જાઓ. એ જુદી જુદી સાંદ્રતાઓએ જ્યારે એની મોલર વાહકતા મળે છે, ત્યારે એ મોલર વાહકતાના મૂલ્યોના આધારે એક ગ્રાફ બનાવવામાં આવે છે. અને એ ગ્રાફ પરથી નક્કી કરવામાં આવે છે કે એની મોલર વાહકતાનું મૂલ્ય કઈ રીતે ફેરફાર થતું હોય. તો આપણે એની અંદર આપણે કહ્યું હતું કે કોઈક જાણીતી ચોક્કસ સાંદ્રતા આપેલી હોય, એની તમે જ્યારે મોલર વાહકતા દર્શાવો છો, ત્યારે એ મોલર વાહકતાને આપણે લેમડા એમ એટ સી કોન્સન્ટ્રેશન તરીકે દર્શાવતા હોઈએ છીએ. પણ જો એ પદાર્થના જલીય દ્રાવણમાં પાણી ઉમેરીને એને એટલે અતિશય સુધી મંદ કરી દેવામાં આવે કે જે દરમિયાન એની મોલર વાહકતા લગભગ ઝીરો, એપ્રોક્સિમેટ ઝીરો પણ લગભગ શૂન્ય થતી નથી, કારણ કે દ્રાવણની અંદર આયનોની સાંદ્રતા ઓછી થશે ખરી, પણ આયનો સંપૂર્ણપણે ઝીરો થતા નથી. હવે એવા પ્રકારનું જ્યારે પદાર્થનું જલીય દ્રાવણ લેવામાં આવે, ત્યારે એ મંદ દ્રાવણ કહી શકાય. હવે મંદ દ્રાવણ લેવામાં આવે ત્યારે અતિ મંદ કરેલા દ્રાવણની અનંત મંદતાએ મોલર વાહકતાને આપણે લેમડા એમ ઝીરો અથવા લેમડા એમ ઇન્ફિનિટી તરીકે દર્શાવીએ, જેને આપણે સીમિત મોલર વાહકતા તરીકે પણ દર્શાવીએ છીએ. તો આપણી પાસે જે બે સૂત્ર છે એની અંદર જે સિમ્બોલ આપેલા છે એમાં લેમડા એમ સી એ સી જાણીતી સાંદ્રતાએ મોલર વાહકતા દર્શાવે છે, અને સાજ એની સામે લેમડા એમ ઝીરો અથવા તો પછી લેમડા એમ ઇન્ફિનિટી જે બતાવી છે, આ બંને જે બતાવીએ શું કહે છે, અનંત મંદને. અનંત મંદને મતલબ અતિશય તમે પાણી ઉમેરીને દ્રાવણને એકદમ અતિ મંદ કરી દો, અનંત મંદને તેની મોલર વાહકતા દર્શાવેલી છે. તો આ બંને વચ્ચેનો આપણે ડિફરન્સ આ રીતે સમજ્યો હતો કે અનંત મંદને મોલર વાહકતા કોને ગણી શકીએ, અને સીમિત કોઈક જાણીતી સાંદ્રતાએ મોલર વાહકતા આપણે કોને ગણી શકીએ. હવે એના પરથી આપણને પ્રશ્ન સમજાયો છે કે KCLનું જલીય દ્રાવણ લીધું છે, KCL પ્રબળ વિદ્યુત વિભાજ્ય સિવાય પ્રબળ વિદ્યુત વિભાજ્યના જલીય દ્રાવણની જ્યારે અલગ અલગ જુદી જુદી સાંદ્રતાઓ મોલર વાહકતાઓ નક્કી કરી, અને મોલર વાહકતાઓ માટેનું જે ઇક્વેશન આવ્યું, જે ઇક્વેશનને આપણે આ રીતે દર્શાવેલું છે, લેમડા એમ સી ઇઝ ઇક્વલ ટુ લેમડા એમ ઝીરો માઇનસ એસી રેસ ટુ વન હાફ, એસી રેસ ટુ વન હાફ અથવા અંડરરૂટ સી પણ દર્શાવી શકે. અને આ જે ઇક્વેશન આપેલું છે એ ઇક્વેશનને ડીબાય હ્યુકેલ ઓન્સેગર સમીકરણ તરીકે ઓળખવામાં આવે છે. તો આ જે ડીબાય હ્યુકેલ ઓન્સેગર ઇક્વેશન આપ્યું છે, એ ડીબાય હ્યુકેલ ઓન્સેગર ઇક્વેશનને y ઇઝ ઇક્વલ ટુ mx પ્લસ સી સાથે જો સરખાવવામાં આવે તો m ઢાળ અહીંયા આપેલો છે આપણને, અને એ m ઢાળ અહીંયા કેટલો દર્શાવ્યો છે, માઇનસ e. તો જ્યારે y વિરુદ્ધ x નો આલેખ બનાવવામાં આવે તો y મતલબ કે અહીંયા આપેલો છે લેમડા એમ સી, અને x મતલબ બતાવેલો છે c રેસ ટુ વન હાફ. તો જ્યારે લેમડા એમ સી મતલબ જુદી જુદી સાંદ્રતાઓએ એની મોલર વાહકતાનો જ્યારે ગ્રાફ બનાવવામાં આવે છે, ત્યારે એ ગ્રાફ આપણને આ રીતે મળતો હોય છે. તો અહીંયા આપણે દર્શાવીશું વાય, વાય વિરુદ્ધ એક્સનો આલેખ છે, મતલબ અહીંયા વાયની જગ્યાએ આપણે બતાવવાની છે એની સી સાંદ્રતાએ મોલર વાહકતા. તો મોલર વાહકતાનો આપણે એકમ પણ ભણી ગયા, સીમેન્સ સેન્ટીમીટર અથવા મીટર, અહીંયા લઈએ છીએ સેન્ટીમીટર, સિમેન્સ સેન્ટીમીટર સ્ક્વેર પર મોલ, અને અહીંયા લેવાની છે એની સાંદ્રતા સી રેસ ટુ વન હાફ, જે સાંદ્રતા છે આપણે મોલર સાંદ્રતા તરીકે અહીંયા દર્શાવી શકીએ છીએ. હવે આ જે ઇક્વેશન આપ્યું છે એની અંદર માની લો કે અહીંયા હું સાંદ્રતા લઈ લઉં છું 0.1, 0.2, 0.3, 0.4, 0.5, 0.6, 0.7,
0.8 આ પ્રમાણે આપણી પાસે છે સાંદ્રતા. અહીંયા તમે કોઈ પણ સ્કેલ લઈ શકો છો, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 100 એ પ્રમાણે તમે સ્કેલ લઈ શકો છો. તો હવે અહીંયા શું કહે છે, આ સૂત્ર ઉપરથી આપણે સમજવાનું, જો દ્રાવણની અંદર પાણી તરીકે દ્રાવણનું કદ, મતલબ દ્રાવણનું કદ જો ઓછું હશે, મતલબ પદાર્થ જે વિદ્યુત વિભાજ્ય છે, દાખલા તરીકે 1 મોલ પદાર્થ તમે લીધો, 1 લિટર દ્રાવણ બનાવ્યું, તો એ દરમિયાન અહીંયા દ્રાવણનું કદ 1 લિટર છે. હવે 1 લિટરની અંદર દ્રાવણમાં તમે પાણી ઉમેરીને 10 લિટર કરી દીધું, તો તમે અહીંયા કદને વધારો કર્યો. જો 10 લિટર કદ વધશે તો મોલર વાહકતા પણ શું થાય, વધશે. પણ પાણી ઉમેરવાથી દ્રાવણનું કદ વધ્યું છે, ત્યાં તમે પદાર્થના મોલ બદલ્યા નથી, તો દ્રાવણ કેવું થાય, મંદ થાય. તો મતલબ એ દરમિયાન દ્રાવણની સાંદ્રતા જે 1 મોલર હતી એ કેટલી થાય છે, 0.1 મોલર થાય. તો અહીંયાથી આપણે આલેખ જે બતાવેલું છે, આલેખ પ્રબળ વિદ્યુત વિભાજ્ય માટે આ રીતે સ્ટ્રેટ લાઇન ગ્રાફ જોવા મળતો હોય છે. તો આ જે આપણને ગ્રાફ આપેલો છે એ કોના માટે દર્શાવ્યો છે, KCL પ્રબળ વિદ્યુત વિભાજ્ય માટેનો આલેખ છે. અને આ જે આપણને આલેખ દર્શાવેલો છે, જે ગ્રાફની અંદર તમે જોઈ શકો છો, એક વસ્તુ આપણે જે સમજાવવાની છે, મેં આપણે જે અહીંયા વેલ્યુ લીધી છે લેમડા એમ સી સિમેન્સ સેન્ટીમીટર સ્ક્વેર પર મોલ તરીકે વેલ્યુ બતાવેલી છે. જુઓ હવે આ જે ગ્રાફ બતાવ્યો છે, ગ્રાફની અંદર એક વિશિષ્ટતા અહીંયા સમજાવેલી છે આપણને, કે આ જે ગ્રાફ છે તમે આ ઇક્વેશન પરથી બનાવ્યો, એ ઇક્વેશનમાં તમે જુઓ કે જેમ સાંદ્રતા વધારે હોય છે, સાંદ્રતા વધારે હશે તો આપણે અહીંયા પહેલું જ કીધું છે કે સાંદ્રતા વધુ તો વાહકતા વધે. સાંદ્રતા વધુ હોય તો મોલર વાહકતા ઘટતી હોય છે. તો મોલર વાહકતા શું થાય છે, ઊંચી સાંદ્રતા એ ઘટે છે. હવે તમે જુઓ પાણી ઉમેરીને દ્રાવણને ધીમે ધીમે મંદ કરતા જાય, એટલે સાંદ્રતા શું થાય, ઘટતી. જેમ જેમ સાંદ્રતા ઘટતી જશે, દ્રાવણનું કદ વધતું જશે તો આ સૂત્ર મુજબ મોલર વાહકતા પણ વધતી જાય. તો નીચી સાંદ્રતાએ ધીમે ધીમે મોલર વાહકતા વધતી બતાવી છે આપણને ગ્રાફમાં. તો એ ગ્રાફની અંદર જે વેલ્યુ તમને અહીંયા શૂન્ય સાંદ્રતાએ છેદતી બતાવેલું છે ગ્રાફ, એ શૂન્ય સાંદ્રતાએ જે ગ્રાફ બતાવ્યો છે એમાં આ જે ઇન્ટરસેપ્ટ મળે છે એ જ વેલ્યુ કોની બતાવે છે, અનંત મંદતાએ મોલર વાહકતા. મતલબ આ જે વેલ્યુ દર્શાવેલી છે આપણને લેમડા એમ 0 તરીકે મળતી હોય છે. તો આ ગ્રાફની એક આ વિશિષ્ટતા છે. સાથે સાથે આ આલેખ જે છે એ આલેખનો તમે જ્યારે ઢાળ શોધશો તો આલેખના ઢાળનું મૂલ્ય કેટલું આવશે, -1. ગ્રાફ ઉપરથી આપણે કહી ઇક્વેશન ઉપરથી કહી શકીએ. તો અહીંયા આપણને એ સમજાવે છે કે જ્યારે કોઈ પણ પ્રબળ વિદ્યુત વિભાજ્યનું જલીય દ્રાવણ લેવામાં, તો ઊંચી સાંદ્રતા એની મોલર વાહકતા ઓછી હોય છે, પણ જ્યારે એની સાંદ્રતા ઘટાડીને એનો દ્રાવણમાં પાણી ઉમેરીને એનું કદ વધારવામાં, તો ધીમે ધીમે નિર્બળ એની મંદ દ્રાવણની અંદર જેમ જેમ દ્રાવણ મંદ બનતું જાય છે એની મોલર વાહકતા નીચી સાંદ્રતાએ સતત એકદમ કોન્સ્ટન્ટલી વધતી જાય છે. હવે આ જ વસ્તુને જ્યારે નિર્બળ વિદ્યુત વિભાજ્ય લઈને તપાસ કરવામાં આવી, તો નિર્બળ વિદ્યુત વિભાજ્ય આપણી પાસે છે, દાખલા તરીકે નિર્બળ વિદ્યુત વિભાજ્ય તરીકે છે CH3COOH, એસિટિક એસિડ જે નિર્બળ વિદ્યુત વિભાજ્ય. હવે જ્યારે નિર્બળ વિદ્યુત વિભાજ્યની વાત કરવામાં આવી, તો નિર્બળ વિદ્યુત વિભાજ્યમાં આપણે કહીએ છીએ કે એનું સંપૂર્ણ આયનીકરણ થતું નથી, પણ તમે જેમ જેમ એની અંદર પાણી ઉમેરતા જશો એ પ્રમાણે અહીંયા કીધું મુજબ કે જો સાંદ્રતા વધારે હશે તો મોલર વાહકતા ઓછી, પણ પાણી ઉમેરશો એટલે સાંદ્રતા ધીમે ધીમે ઘટતી જાય એટલે મોલર વાહકતા એની વધતી જાય. પણ નિર્બળ વિદ્યુત વિભાજ્ય પદાર્થ હોવાના કારણે એનું સંપૂર્ણ વિયોજન થતું નથી, જેના કારણે અનંત મંદને એનું આયનીકરણ સંપૂર્ણ થઈ ગયું હોવા છતાં પણ એમાં સરળતાથી એટલી બધી આપણે એની મોલર વાહકતા માપી શકતા નથી. તો મતલબ એ ગ્રાફ પરથી આપણને ખબર પડી કે જ્યારે એસિટિક એસિડ માટેની પણ જુદી જુદી આ સાંદ્રતા હોય, મોલર વાહકતા શોધવામાં આવી, તો એ મોલર વાહકતાનો જે ગ્રાફ હતો એ ગ્રાફ આ રીતે વક્રાકાર સ્વરૂપે ઘટતો જોવા મળ્યો. હવે આ જે ગ્રાફ આપણને દર્શાવ્યો છે એ ગ્રાફ કોના માટે બતાવ્યો છે, નિર્બળ વિદ્યુત વિભાજ્ય CH3COOH, નિર્બળ વિદ્યુત વિભાજ્ય પદાર્થના જલીય દ્રાવણ માટે. આપ તો અહીંયા બંનેમાં એક ડિફરન્ટ દર્શાવેલો છે ગ્રાફમાં, અને ગ્રાફમાં જે ડિફરન્ટ છે આ છે. અહીંયા જુઓ કે પ્રબળ વિદ્યુત વિભાજ્ય હોય કે નિર્બળ વિદ્યુત વિભાજ્ય હોય, ઊંચી સાંદ્રતા એની મોલર વાહકતાનું મૂલ્ય ઓછું છે, પણ જેમ જેમ તમે સાંદ્રતા ઘટાડતા જાઓ છો એમ બંનેની મોલર વાહકતા વધતી જાય છે.
પણ નિર્બળ વિદ્યુત વિભાજ્યના જલીય દ્રાવણની મોલર વાહકતા એક કર્વ આકારે ઝડપથી વધતી જાય છે અને એ કર્વ આકારે વધે છે ત્યારે બંનેની મોલર વાહકતાના મૂલ્યોને આલેખમાં જો શૂન્ય સાંદ્રતા સુધી લંબાવવામાં આવે અહીંયા કોન્સન્ટ્રેશન કેટલી જીરો બંનેની મોલર વાહકતાના આલેખને જો શૂન્ય સાંદ્રતા સુધી લંબાવવામાં આવે તો પ્રબળ વિદ્યુત વિભાજ્યનો આલેખ શૂન્ય સાંદ્રતાએ લેમડા એમ જીરોનું મૂલ્ય દર્શાવી શકે છે જ્યારે અહીંયા નિર્બળ વિદ્યુત વિભાજ્યના આલેખને તમે શૂન્ય સાંદ્રતા સુધી લંબાવી શકતા નથી એના પાછળનું કારણ એ છે કે તમે જ્યારે પાણી ઉમેરીને એના દ્રાવણને એટલું અતિશય મંદ કરી નાખ્યું છે કે જે દરમિયાનનું સંપૂર્ણ આયનીકરણ થઈ તો ગયું હશે પણ જે આયનોની મોલર વાહકતા જોવા મળે છે એ અનંત મંદતા એની મોલર વાહકતા કોઈ સાધન દ્વારા સરળતાથી શોધી શકાતી નથી અને એટલા માટે તમને એની વેલ્યુ ગ્રાફ ઉપરથી મળતી નથી તો મતલબ અહીંયા એક વસ્તુ આપણને અહીંયા જોવા મળી કે જ્યારે વિદ્યુત વિભાજ્યના દ્રાવણની મોલર વાહકતાની વાત કરીએ તો પ્રબળ વિદ્યુત વિભાજ્યના દ્રાવણની મોલર વાહકતા ગ્રાફ દ્વારા સીધી સીધી તમે અનંત મંદને મોલર વાહકતા સીધી શૂન્ય સાંદ્રતા સુધી લંબાવીને મેળવી શકો છો જે નિર્બળ વિદ્યુત વિભાજ્ય માટે સરળતાથી આપણે શૂન્ય સાંદ્રતા સુધી લંબાવી શકાતું નહોવાથી મેળવી શકતા નથી તો હવે આ પાછું એક આની અંદર ડ્રોબેક કહી શકાય કે આલેખની રીતે તો તમે નિર્બળ વિદ્યુત વિભાજ્યની અનંત મંદતાએ મોલર વાહકતા શોધી શકતા નથી તો નિર્બળ વિદ્યુત વિભાજ્યની અનંત મંદતાએ મોલર વાહકતા જો શોધવી હોય તો કઈ રીતે શોધી શકાય છે તો એના માટે ઓસ્વાલ્ડ નામના સાયન્ટિસ્ટે એક રસ્તો શોધી નાખ્યો એ શું છે એને પણ સમજવાનો પ્રયત્ન કરી તો હવે આપણો જે નેક્સ્ટ પોઈન્ટ છે નિર્બળ વિદ્યુત વિભાજ્યની મોલર વાહકતાને આપણે સમજવા પ્રયત્ન કરીએ ચલો બીજા નંબરમાં પોઈન્ટ છે આમાં નિર્બળ વિદ્યુત વિભાજ્યની મોલર વાહકતા તો આપણે તાની અંદર કીધું કે પ્રબળ હોય કે નિર્બળ આપેલો હોય એની દ્રાવણની અંદર જેમ જેમ મંદતા વધારવામાં આવે છે એમ દ્રાવણની અંદર પાણી ઉમેરીને તમે દ્રાવણ મંદ કરશો એટલે કદ વધતું જશે કદ વધતું જશે તો આ વીની વેલ્યુ વધશે અને વીની વેલ્યુ વધશે તો લેમડા એમ સીની વેલ્યુ પણ વધતી જાય છે પણ એનો આલેખ શૂન્ય સાંદ્રતા સુધી લંબાવી શકાતો ન હોવાથી અનંત મંદતાએ આપણે સરળતાથી એની મોલર વાહકતા શોધી શકતા નથી અને એ અનંત મંદતાએ નિર્બળ વિદ્યુત વિભાજ્યની મોલર વાહકતા જો શોધવી હોય તો એના માટે ઓસ્વાલ્ડ મંદનના નિયમનો ઉપયોગ કરવામાં આવે છે ઓસ્વાલ્ડ મંદનનો નિયમ વપરાય છે અને ઓસ્વાલ્ડ નામના સાયન્ટિસ્ટે આ વસ્તુને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો કે કઈ રીતે નિર્બળ વિદ્યુત વિભાજ્યની અનંત મંદતાએ આપણે મોલર વાહકતાની મૂલ્ય શોધી શકીએ છીએ તો પ્રબળ વિદ્યુત વિભાજ્ય માટે તો કોઈપણ પ્રેક્ટિકલ દ્વારા તમે સીધી સીધા જુદી જુદી સાંદ્રતા એની મોલર વાહકતાના મૂલ્યો લઈ લો એનો ગ્રાફ બનાવી દો પણ નિર્બળ વિદ્યુત વિભાજ્યની જ્યારે વાત આવી ત્યારે સૌથી પહેલાં કોણે એનો અભ્યાસ કર્યો હતો ઓસ્વાલ્ડ નામના સાયન્ટિસ્ટે તો ઓસ્વાલ્ડ નામના સાયન્ટિસ્ટે જે અભ્યાસ કર્યો એમાં જે ગ્રાફ આપણે બતાવ્યો એ માહિતી એમાંથી મળી હતી કે જેમ પ્રબળ વિદ્યુત વિભાજ્યની જુદી જુદી સાંદ્રતાએ મોલર વાહકતાના મૂલ્યોનો ગ્રાફ બનાવવામાં આવે છે કે જે ગ્રાફને અનંત મંદન સુધી મતલબ શૂન્ય સાંદ્રતાએ લંબાવતા એની અનંત મંદને મોલર વાહકતા લેમડા એમ જીરોનું મૂલ્ય મળી શકે છે પણ ઓસ્વાલ્ડે જ્યારે નિર્બળ વિદ્યુત વિભાજ્યનો ઉપયોગ કર્યો તો નિર્બળ વિદ્યુત વિભાજ્યમાં એમને એ વસ્તુ જોવા મળી કે જેમ પ્રબળ વિદ્યુત વિભાજ્યની અંદર આપણે જે ગ્રાફ હતો એ ફરીથી જુઓ ગ્રાફ આ રીતનો આપણે ગ્રાફ બતાવ્યો હતો અહીંયા લેમડા એમ સીની વેલ્યુ છે અહીંયા સી રેસ ટુ વન હાફ છે તો પ્રબળ વિદ્યુત વિભાજ્ય KCLનો ગ્રાફ આ રીતે આવ્યો હતો અને નિર્બળ વિદ્યુત વિભાજ્યનો ગ્રાફ આ રીતે ઘટતો આવ્યો હતો CS3COOH તો ઓસ્વાલ્ડે આ વસ્તુ સમજાવી પ્રાયોગિક રીતે એમણે પ્રાયોગિક અવલોકનો દ્વારા કે જેવું પ્રબળ વિદ્યુત વિભાજ્ય માટે જોવા મળે છે એવું જો નિર્બળ વિદ્યુત વિભાજ્ય માટે જોવામાં આવે તો
ગ્રાફ ઉપરથી એવું માહિતી મળે છે કે એની સાંદ્રતા જેમ જેમ ઘટાડવામાં આવે છે એમ એની મોલર વાહકતા વધે છે ખરી, પણ એક વક્રાકાર સ્વરૂપે વધે છે. અને કેસીએલની સાંદ્ર મોલર વાહકતાને જેમ આલેખમાં શૂન્ય સાંદ્રતાએ લંબાવીને એની લેમડા એમ જીરોની વેલ્યુ મેળવી શકાય છે એમ નિર્બળ વિદ્યુત વિભાજ્ય માટે અનંત મંદતાએ મોલર વાહકતા ગ્રાફ દ્વારા મેળવી શકાતી નથી, જે ઓસ્વાલ્ડ મંદનના નિયમની એક મર્યાદા ત્યાં કહી શકાય છે. એટલે ઓસ્વાલ્ડે આ એક રસ્તો તો શોધી નાખ્યો કે નિર્બળ વિદ્યુત વિભાજ્ય પદાર્થના જે દ્રાવણમાં જ્યારે પાણી ઉમેરીને એની જુદી જુદી સાંદ્રતાએ મોલર વાહકતા જો દર્શાવવામાં આવે તો એ મોલર વાહકતાઓને તમે ગ્રાફ ઉપરથી શોધી શકો છો, પણ એ ગ્રાફને શૂન્ય સાંદ્રતા સુધી લંબાવી શકાતો નથી. એના પાછળનું કારણ કીધું કે જે આયનો અનંત મંદતાએ જોવા મળે છે એની મોલર વાહકતા એટલી સૂક્ષ્મ થઈ જાય છે કે જે કોઈ સાધન દ્વારા સરળતાથી માપી શકાતી નથી. અને એટલે ઓસ્વાલ્ડ મંદનના નિયમની એક મર્યાદા કહી શકાય કે એ નિર્બળ વિદ્યુત વિભાજ્ય પદાર્થના જલીય દ્રાવણની આલેખ દ્વારા શૂન્ય સાંદ્રતાએ મોલર વાહકતા સમજાવી શકતો નથી. મતલબ શૂન્ય સાંદ્રતાએ મોલર વાહકતા ઓસ્વાલ્ડ મંદનના નિયમ દ્વારા આપણે મેળવી શકતા નથી. તો હવે કોઈ પણ વિદ્યુત વિભાજ્ય પદાર્થ આપેલો હોય, એ પછી પ્રબળ હોય કે નિર્બળ આપેલો હોય, અને એની જો અનંત મંદને મોલર વાહકતાનું મૂલ્ય લેમડા એમ જીરો લેમડા એમ ઇન્ફિનિટીનું મૂલ્ય જો શોધવું હોય તો કઈ રીતે શોધી શકાય? તો એના માટે પછી બીજો એક સાયન્ટિસ્ટ આવ્યો જેને કોહલરાસ તરીકે નામ આપેલું છે. તો કોહલરાસે શું કર્યું? આયનોનો આંતર આકર્ષણનો સિદ્ધાંત રજૂ કર્યો. તો આપણે એ આયનોના આંતર આકર્ષણના સિદ્ધાંત દ્વારા અનંત મંદતાએ મોલર વાહકતા કઈ રીતે શોધી શકાય છે એને સમજવા પ્રયત્ન કરીએ. તો આપણો જે પોઈન્ટ છે હવે નેક્સ્ટ, કોહલરાસનો સ્વતંત્ર આયનોનો આકર્ષણનો સિદ્ધાંત જેને કહેવામાં આવે છે, બરોબર. હવે પણ ધ્યાન રાખવાનું છે આયનો પ્રબળ વિદ્યુત વિભાજ્ય નિર્બળ વિદ્યુત વિભાજ્ય કોઈ પણ હોઈ શકે, અને આયનો વચ્ચેનું આકર્ષણ છે, આયનો વચ્ચેનું આકર્ષણ છે, એટલા માટે અહીંયા શબ્દ વાપરી શકું છું આંતર આયોનિક, આંતર આયોનિક આકર્ષણનો સિદ્ધાંત જેને કહેવામાં આવે છે. તો કોહલરાસે આંતરાયોનિક આકર્ષણનો જે સિદ્ધાંત રજૂ કર્યો એ શું કહેવા માગે છે? તો આપણે જે જોયું એ મુજબ નિર્બળ વિદ્યુત વિભાજ્ય અને પ્રબળ વિદ્યુત વિભાજ્ય બંનેની માહિતી કોહલરાસે એ પણ સમજી પોતે, કે જેમ પ્રબળ વિદ્યુત વિભાજ્યની જુદી જુદી સાંદ્રતાએ મોલર વાહકતા શોધી, એ જ પ્રમાણે નિર્બળ વિદ્યુત વિભાજ્યની અલગ અલગ સાંદ્રતાએ મોલર વાહકતા શોધી. બંનેના જ્યારે ગ્રાફ બનાવવામાં આવ્યા તો પ્રબળ વિદ્યુત વિભાજ્યનો ગ્રાફ, કોઈ પણ પ્રબળ વિદ્યુત વિભાજ્ય હંમેશા એના માટે ગ્રાફ કેવો આવે છે? સ્ટ્રેટ લાઇન. પણ હા, મોલર વાહકતાના મૂલ્યો અલગ અલગ ક્યારે મળી શકે છે? દાખલા તરીકે KCl અને NaCl હોય તો એના માટે મોલર વાહકતાના મૂલ્યો બંનેમાં સમાન મળી શકે છે. MgCl2 અને CaCl2, મતલબ જેના સંયોજકતા વીજભાર સમાન હોય, એની મોલર વાહકતાના મૂલ્યો લગભગ દરેક તાપમાને સમાન મળતા હોય છે. પરંતુ નિર્બળ વિદ્યુત વિભાજ્ય અને પ્રબળના મૂલ્યો જુદા જુદા મળતા હોય, ત્યારે ગ્રાફ ઉપરથી જે કોહલરાસે જોયું એ મુજબ ત્યાં એવું જોવા મળ્યું કે પ્રબળ વિદ્યુત વિભાજ્યના જલીય દ્રાવણની અનંત મંદતાએ મોલર વાહકતા લેમડા એમ જીરો ગ્રાફ ઉપરથી ડાયરેક્ટ ઇન્ટરસેપ્ટ દ્વારા શોધી શકીએ છીએ. જે વસ્તુ નિર્બળ વિદ્યુત વિભાજ્ય દ્વારા મેળવી શકાતી નથી, જેને ઓસ્વાલ્ડ મંદને શોધવાનો પ્રયત્ન કર્યો. તો હવે એ કઈ રીતે શોધી શકાય? તો એના માટે કોહલરાસે એક વસ્તુ સમજાવવાનો પ્રયત્ન કર્યો, અને એના માટે એમણે શું કર્યું? કેટલાક પદાર્થો લીધા અને એ પદાર્થોનો ચોક્કસ પ્રયોગ કર્યા અને પ્રયોગો દ્વારા એની મોલર વાહકતાઓના મૂલ્યો શોધ્યા. એમાં એમણે પ્રબળ વિદ્યુત વિભાજ્ય પદાર્થ લીધા, અને એ પ્રબળ વિદ્યુત વિભાજ્ય પદાર્થ તરીકે NaX અને KX નો ઉપયોગ કર્યો, જ્યાં X બરાબર CL, BR અને I. મતલબ કે અહીંયા કયા કયા પદાર્થો હોઈ શકે?
NaCl, NaBr, Ni, KCl, KBr અને Ki જેવા પદાર્થોના જુદી જુદી સાંદ્રતા હોય મોલર વાહકતાના મૂલ્યો શોધ્યા. અનંત મંદતાએ મોલર વાહકતાઓના મૂલ્યો શોધ્યા અને એ અનંત મંદતાએ મોલર વાહકતાના મૂલ્યોના આધારે એમને જે ડિફરન્સ જોયો એ ડિફરન્સમાં ઘણી બધી સમાનતા જોવા મળી. તો જે સમાનતા હતી એ શું હતી કે KBr છે એની અનંત મંદતાએ મોલર વાહકતા મતલબ લેમડા એમ જીરો ઓફ KBr માઇનસ લેમડા એમ જીરો ઓફ NaBr. મતલબ એમણે શું કર્યું, સમાન સાંદ્રતાએ KBr અને NaBrની અનંત મંદતાએ મોલર વાહકતા લીધી એનો ડિફરન્સ જોયો. ઇઝ ઇક્વલ ટુ લેમડા એમ જીરો ઓફ KCl માઇનસ લેમડા એમ જીરો ઓફ NaCl ઇઝ ઇક્વલ ટુ લેમડા એમ જીરો ઓફ Ki માઇનસ લેમડા એમ જીરો ઓફ NaI. આના ડિફરન્સ લીધા. અહીંયા બંને Br છે, અહીંયા બંને Cl છે અને અહીંયા બંને આયોડિન છે. તો આવા પદાર્થો જે છે એની અનંત મંદતાએ મોલર વાહકતાઓને એમને ડિફરન્સ જોયો અને એ જે ડિફરન્સ મળ્યો એ દરેકમાં એક સરખો 23.4 સિમેન્સ સેન્ટીમીટર સ્ક્વેર પર મોલ અથવા સિમેન્સ સેન્ટીમીટર સ્ક્વેર પર મોલ પણ દર્શાવી શકીએ છીએ. તો આ એની અંદર અનંત મંદતાએ મોલર વાહકતાની વેલ્યુ દરેકમાં કોમન જોવા મળી. સાથે સાથે એમને બીજું આ પણ એક વસ્તુ ધ્યાન નોંધ્યું કે લેમડા એમ જીરો ઓફ NaI માઇનસ લેમડા એમ જીરો ઓફ Ki ઇઝ ઇક્વલ ટુ લેમડા એમ જીરો ઓફ NaCl અથવા NaBr ઇઝ ઇક્વલ ટુ લેમડા એમ જીરો ઓફ NaBr માઇનસ લેમડા એમ જીરો ઓફ NaCl. આવા અલગ અલગ પદાર્થની જગ્યાએ એક જ ધાતુ આયન ધરાવતા હેલાઇડ સંયોજનો વાપરે અને એની મોલર વાહકતાની જ્યારે વેલ્યુ શોધી તો એનો ડિફરન્સ કેટલો આવ્યો, 1.8 જેટલો. મતલબ અહીંયા તમે જોઈ શકો છો કે જે પદાર્થો લીધા એ પ્રબળ વિદ્યુત વિભાજી છે અને આ પ્રબળ વિદ્યુત વિભાજીના જલીય દ્રાવણની મોલર વાહકતાનો જ્યારે ડિફરન્સ એમણે શોધ્યો તો કોહલરાશની એક વસ્તુ જોવા મળી કે એમાં જે તફાવત જોવા મળે છે દરેકમાં એક સમાન જોવા મળે અને એના ઉપરથી એમણે એક વસ્તુ નક્કી કરી નાખી કે જે તે વિદ્યુત વિભાજ્યની અનંત મંદતાએ જે મોલર વાહકતા છે એ મોલર વાહકતાનું મૂલ્ય એમાં રહેલા જે આયનો છે એ આયનોની અનંત મંદતાએ મોલર વાહકતાઓના સરવાળા જેટલી હોવી જોઈએ અને એના પરથી એમણે જે નિયમ આપી દીધો એ જ નિયમને કોહલરાશનો સ્વતંત્ર આયનોનો આકર્ષણનો સિદ્ધાંત તરીકે નામ આપાય. તો શું છે નિયમ, કઈ રીતે આવે છે સમજીએ. જુઓ, કોહલરાશનો જે નિયમ છે એ નિયમમાં આવું કહેવા માંગે છે, વિદ્યુત એ પછી પ્રબળ હોય કે નિર્બળ, વિદ્યુત વિભાજ્યના અથવા વિદ્યુત વિભાજ્યની અનંત મંદને મોલર વાહકતા જેને આપણે કેપિટલ લેમડા એમ જીરો તરીકે દર્શાવે છે, અનંત મંદતાને મોલર વાહકતાનું મૂલ્ય એ તેમાં રહેલા ધન આયન અને ઋણ આયનોની અનંત મંદને મોલર વાહકતાના કુલ સરવાળા જેટલી હોય છે. મતલબ જે આયનો છૂટા પડે છે, આયનો જે સ્વતંત્ર છે એની પોતાની પણ અનંત મંદતાને મોલર વાહકતા હોય છે. તો માની લો કે આપણી પાસે જે વિદ્યુત વિભાજ્ય પદાર્થ છે એ એક્સ બી વાય છે અને એનું જ્યારે આયનીકરણ થાય તેમાંથી એક્સ જેટલા એ પ્લસ આયન અને વાય જેટલા બી માઇનસ આયન જોવા મળે. તો આ જે વિદ્યુત વિભાજ્ય પદાર્થ છે એ વિદ્યુત વિભાજ્ય પદાર્થની અનંત મંદતાએ મોલર વાહકતા લેમડા એમ જીરો એ એક્સ બી વાય ઇઝ ઇક્વલ ટુ જે તે આયન અહીંયાથી છૂટો પડ્યો છે મતલબ એ પ્લસ છે અને બી
माइनस एन एनी अनंतमंदता ए मोलर वाहकता जेने स्मॉल लेमडा एम जीरो तरीके दर्शावाय छे बराबर एटले आ वस्तु ध्यान राखजो स्मॉल लेमडा एम जीरो ए प्लस प्लस स्मॉल लेमडा एम जीरो बी माइनस तरीके दर्शाए जेमा आना एक्स मोल छे तो आगळ एक्स गुणी दो आना वाई मोल छे आगळ वाई तरीके गुणी दो मतलब जे आयन छे पॉजिटिव आयन छे तो पॉजिटिव आयन नी अनंत मंदता ए मोलर वाहकता स्मॉल लेमडा एम जीरो तरीके दर्शाए एज प्रमाणे नेगेटिव आयन होय तो स्मॉल लेमडा एम जीरो नेगेटिव आयन नी अनंत मंदता ए मोलर वाहकता दर्शाए तो कोहलराशनो जे नियम छे आपणने आ समजाया छे कि कोईपण विद्युत विभाज्य पदार्थ लेवामां आव्यो होय तो एनी अनंतमंदता ए मोलर वाहकतानुं मूल्य ए जे ते आयनोनी स्वतंत्र अनंतमंदता ए मोलर वाहकताना मूल्यना कुल सरवाळा बराबर थाय छे दाखला तरीके समजीए जुओ आपणी पासे मानी लो के पदार्थ तरीके छे NaCl NaCl जो आपेलो होय तो एमांथी आयन छूटो पड़शे Na प्लस प्लस Cl माइनस ए ज रीते KCl तो एना आयनों छूटा पड़े K प्लस प्लस Cl माइनस MgCl2 तो आयनों छूटा पड़े आमा Mg प्लस 2 प्लस 2Cl माइनस त्यार पछी MgSO4 तो आयनीकरण थी आयनों मड़े Mg प्लस 2 प्लस SO4 2 माइनस ए एल्युमिनियम क्लोराइड ए एल सी एल थ्री तो ए एल प्लस थ्री प्लस थ्री सी एल माइनस एच टू एसओ फोर एच टू एसओ फोर हे तो एना आयनों छूटा पड़ से टू एच प्लस प्लस एसओ फोर टू माइनस आयन एच सी एल आपेलो हो तो एना आयनों छूटा पड़ से एच प्लस प्लस सी एल माइनस एसिडिक एसिड आपेलो हो सी एस थ्री सी डबल एच तो आयनों छूटा पड़े सी एस थ्री सी डबल ओ माइनस प्लस एच प्लस सोडियम एसिटेट आप सी एस थ्री सी डबल ओ एन ए तो एना आयनीकरण थी आयनों छूटा पड़े सी एस थ्री सी डबल ओ माइनस प्लस एन ए प्लस आवा कोईपण विद्युत विभाज्य पदार्थ तमे लई लो प्रबल होय निर्बल होय के गम्मे ते लई लो एनी अनंत मंदताए मोलर वाहकतानुं मूल्य मतलब के लेमडा एम जीरो पण कई वेल्यू कैपिटल कैपिटल लेमडा एम जीरो ऑफ NaCl इज इक्वल टू तेमा रहेला आयनोनी अनंतमंदता ए मोलर वाहकताना कुल सरवाळो एटले स्मॉल लेमडा एम जीरो Na प्लस प्लस स्मॉल लेमडा एम जीरो Cl माइनस वडे तमे दर्शावी शको छो मतलब के जो NaCl ની અનંતમંદતા એ મોલર વાહકતા શોધવી હોય જો તમારી પાસે Na પ્લસ Cl માઇનસ બંનેની જાણતા હો તો બંનેનો સરવાળો કરીને સરળતાથી શોધી શકાય ચલો એ જ પ્રમાણે KCl लेमडा एम जीरो ऑफ के सी एल इज इक्वल टू स्मॉल लेमडा एम जीरो के प्लस प्लस स्मॉल लेमडा एम जीरो सी एल माइनस लेमडा एम जीरो एम जी सी एल टू एम जी सी एल टू ની અનંતમંદતા એ મોલર વાહકતા तो એમાં एम जी प्लस टू आयन છે तो स्मॉल लेमडा एम जीरो ऑफ एम जी प्लस टू आयन प्लस बे सी एल माइनस है तो बेने આગળ લાવી દીધા છે અને સ્મોલ લેમડા એમ જીરો સી એલ માઇનસ તરીકે સૂત્ર થાય ચલો એ જ પ્રમાણે મેગ્નેશિયમ સલ્ફેટની અનંતમંદતા એ મોલર વાહકતા ઇઝ ઇક્વલ ટુ સ્મોલ લેમડા એમ જીરો એમ જી પ્લસ ટુ પ્લસ સ્મોલ લેમડા એમ જીરો એસો ફોર ટુ માઇનસ એ એલ સી એલ થ્રીની અનંતમંદતા એ મોલર વાહકતા તો સ્મોલ લેમડા એમ જીરો એ એલ પ્લસ થ્રી આયન પ્લસ થ્રી ઇન્ટુ સ્મોલ લેમડા એમ જીરો સી એલ માઇનસ સલ્ફ્યુરિક એસિડની અનંતમંદતા એ મોલર વાહકતા શોધવી હોય તો લેમડા એમ જીરો एच टू एसओ फोर इज इक्वल टू टू इंटू स्मॉल लेमडा एम जीरो एच प्लस आयन प्लस स्मॉल लेमडा एम जीरो एसओ फोर टू माइनस आयन दर्शाए एज प्रमाण एच सी एल मैं जो है तो लेमडा एम जीरो ऑफ एच सी एल इज इक्वल टू एच प्लस और सी एल माइनस आयन छूटा पड़े तो बने आयनों की अनंतमंदता ए मोलर वाहकता सरवाड़ो करो एसिटिक एसिड की अनंतमंदता ए मोलर वाहकता स्मॉल लेमडा एम जीरो ऑफ एसिटिक एसिड इज इक्वल टू स्मॉल लेमडा एम जीरो ऑफ एसिटेट आयन माइनस स्मॉल लेमडा एम जीरो ऑफ एच प्लस आयन तरीके दर्शाई है एज प्रमाण जो सोडियम एसिटेट आपेलो है तो सोडियम एसिटेट की अनंतमंदता ए मोलर वाहकता बराबर एसिटेट आयन की अनंतमंदता ए मोलर वाहकता वत्ता सोडियम आयन की अनंतमंदता ए मोलर वाहकता जो लेवामां आवे तो सीधे सीधी जे ते विद्युत विभाजन की अनंतमंदता ए मोलर वाहकता शोधी शकाय छे हवे मानी लो के आपणने આની અંદર એક્ઝામ્પલ આપ્યું છે એ રીતે બુકમાં કે સોડિયમ
એસિટેટને એ બધા અલગ અલગ પ્રકારના વિદ્યુત વિભાજ્ય પદાર્થો આપ્યા છે અને એની અનંત મનતાએ મોલર વાગતાઓ આપણને આપેલી છે. એના પરથી કીધું છે કે જો એસિટિક એસિડ CH3COOHની અનંત મંદને મોલર વાહકતા મતલબ લેમડા એમ ઝીરો જો શોધવી હોય, મતલબ શોધવાની શું છે, લેમડા એમ ઝીરો ઓફ એસિટિક એસિડ, તો તેનું મૂલ્ય નંબર એક CH3COOHNA, નંબર બે NaCl, નંબર ત્રણ HCl ની અનંત મંદને મોલર વાહકતાનો ઉપયોગ કરી શોધી શકાય. મતલબ અહીંયા આપણને એવું કહેવા માગે છે કે અલગ અલગ પ્રકારના વિદ્યુત વિભાજ્ય પદાર્થ તમને આપેલા હોય અને એની અનંત મંદતાએ મોલર વાહકતા આપેલી હોય તો એના પરથી તમે જે તે પદાર્થ જે બની શકતો હોય એની તમે મોલર વાહકતા શોધી શકો. તો જુઓ, આપણે એસિટિક એસિડની મોલર વાહકતા શોધવાની કીધી. એસિટિક એસિડની અનંત મંદતાએ મોલર વાહકતા લેમડા એમ ઝીરો ઓફ CH3COOH બરાબર સૂત્ર લખવું હોય શું લખી શકાય, સ્મોલ લેમડા એમ ઝીરો ઓફ CH3COOH- પ્લસ સ્મોલ લેમડા એમ ઝીરો ઓફ એચ પ્લસ આયન મળી શકે. હવે એની સાપેક્ષમાં આપણી પાસે ત્રણ પદાર્થો આપ્યા છે, એની મોલર વાહકતાને લઈએ તો સૌથી પહેલાં સોડિયમ એસિટેટ, સ્મોલ લેમડા એમ ઝીરો, લેમડા એમ ઝીરો સોડિયમ એસિટેટ ઇઝ ઇક્વલ ટુ સ્મોલ લેમડા એમ ઝીરો ઓફ એસિટેટ આયન CH3COOH- પ્લસ લેમડા એમ ઝીરો ઓફ એને પ્લસ આયન. બીજા નંબરમાં છે લેમડા એમ ઝીરો ઓફ એન એ સી એલ ઇઝ ઇક્વલ ટુ સ્મોલ લેમડા એમ ઝીરો ઓફ એન એ પ્લસ આયન પ્લસ સ્મોલ લેમડા એમ ઝીરો ઓફ સી એલ માઇનસ આયન. ત્રીજો છે એચ સી એલ, લેમડા એમ ઝીરો ઓફ એચ સી એલ ઇઝ ઇક્વલ ટુ સ્મોલ લેમડા એમ ઝીરો ઓફ એચ પ્લસ પ્લસ સ્મોલ લેમડા એમ ઝીરો ઓફ સી એલ માઇનસ છે. તમને ધારો કે આની ત્રણે ત્રણની મોલર વાહકતાના મૂલ્યો ચોક્કસ આપી દીધા. માની લો કે આમાં એક્સ મૂલ્ય આપ્યું છે, આનું વાય છે, આનું ઝેડ મૂલ્ય આપ્યું છે અને એના પરથી એસિટિક એસિડની મોલર વાહકતા શોધવાય તો એસિટિક એસિડમાં તમારે રિલેશન ચેક કરવાનો. જુઓ, રિલેશનમાં શું બતાવે છે, એસિટેટ આયનની અનંત મંદતાએ મોલર વાહકતા વત્તા એચ પ્લસ આયનની અનંત મંદતાએ મોલર વાહકતા, એ કઈ જગ્યાએ છે એ શોધી નાખો. તો જુઓ, સૌથી પહેલો એસિટેટ આયન અહીંયા આપ્યો છે, એચ પ્લસ આયન અહીંયા આપ્યો છે, મતલબ આ બંને પાસે એ આયનો છે તો આ બંનેનો શું કરવાનો, સરવાળો. કારણ કે આની અંદર રિલેશનમાં શું લીધો છે, બંને વચ્ચે સરવાળો, તો અહીંયા બંને વચ્ચે તમે સરવાળાનો ઉપયોગ કરો અને આ જે બાકી રહ્યો એને એમાંથી માઇનસ કરી નાખો તો ઇઝીલી આપણને એની મોલર વાહકતા મળી શકશે. જુઓ, ઇક્વેશન એ રીતે બનાવીએ તો કઈ રીતે આવે છે આપણને જવાબ ખ્યાલ આવી જશે. તો જુઓ, આપણે આ બંનેનો સરવાળો કરવાનો, એસિટેટ આયન સોડિયમ એસિટેટ અને એચસીએલનો સરવાળો અને એનએસીએલને એમાંથી બાદ કરવાનો છે, મતલબ કે લેમડા એમ ઝીરો ઓફ સોડિયમ એસિટેટ પ્લસ કેપિટલ લેમડા એમ ઝીરો ઓફ એચસીએલ અને એનએસીએલને બાદ કરવાનો છે, એમાંથી લેમડા એમ ઝીરો ઓફ એનએસીએલ ઇઝ ઇક્વલ ટુ ત્રણે ત્રણના આયનો તમારી પાસે છે એની કિંમત આની અંદર મૂકીએ. તો આપણે જો એની અંદર કિંમત મૂકીએ તો સૂત્રમાં શું મળશે, સોડિયમ એસિટેટ માટે સ્મોલ લેમડા એમ ઝીરો એસિટેટ આયન CH3COOH- પ્લસ સ્મોલ લેમડા એમ ઝીરો એને પ્લસ. એટલે આપણે શું કર્યું, આ બંનેના જે આયનો હતા સોડિયમ એસિટેટના આયનો એ આયનોની મોલર વાહકતાનું મૂલ્ય મૂક્યું, પ્લસ એ જ પ્રમાણે HCl માટે, તો HClમાં એચ પ્લસની મોલર વાહકતા વત્તા Cl માઇનસની અનંત મંદતાએ મોલર વાહકતા માઇનસ NaCl માટે સ્મોલ લેમડા એમ ઝીરો એન એ પ્લસ પ્લસ સ્મોલ લેમડા એમ ઝીરો Cl માઇનસ. હવે આ જે માઇનસ છે એ માઇનસને તમે અંદર લઈ જાઓ તો આપણી પાસે ઇક્વેશન આ રીતે આવશે, સ્મોલ લેમડા એમ ઝીરો ઓફ એસિટેટ આયન પ્લસ સ્મોલ લેમડા એમ ઝીરો ઓફ એન એ પ્લસ આયન પ્લસ સ્મોલ લેમડા એમ ઝીરો એચ પ્લસ પ્લસ લેમડા એમ ઝીરો સી એલ માઇનસ માઇનસ
लैम्डा एम जीरो एन ए प्लस माइनस अंदर लइए माइनस प्लस माइनस थी जैसे तो माइनस लैम्डा एम जीरो सी एल माइनस। तो जुओ आनी अंदर जो कॉमन हो उड़ा दीद पे सौथी पहला एक एन ए प्लस एनी मूलर वगता आ प्लस है आ माइनस है कैंसल करो सी एल माइनस प्लस है माइनस एने कैंसल करो तो बाकी शू रू स्मोल लैम्डा एम जीरो सी एस थ्री सी डबल ओ माइनस प्लस स्मोल लैम्डा एम जीरो एच प्लस जेना बराबर वेल्यू शू आवे कैपिटल लैम्डा एम जीरो इज इक्वल टू सी एस थ्री सी डबल ओ एच दर्शावे छे। मतलब तमारी पासे त्रणे त्रण विद्युत विभाजनी अनंत बनताए मोलर वाहकतानुं मूल्य छे एनो सरवाळो अने बादबाकी करीने तमे कोईपण बैजिक सरवाळा द्वारा सरळताथी जे ते प्रबळ अथवा निर्बळ विद्युत विभाजनी मोलर वाहकता शोधी शको। तो मतलब तमे जुओ ओसवाळ मंदरना नियममां ग्राफ उपरथी समजाव्युं के शून्य सांद्रता एनी आलेखमां अनंत बनताए मोलर वाहकता शोधी शकाती नथी तो अहींया निर्बळ विद्युत विभाजनी अनंत बनताए मोलर वाहकता कोहलरासर इक्वेशन द्वारा समझावी दीधी छे। तो आ आपणी जे थीअरी हती ए કોહલરાસનો નિયમ સમજાવેલો છે અને આ જે થિયરી છે એના ઉપરથી પણ એમસીક્યુના દાખલા ઘણી વખત પૂછાય છે સ્વાધ્યાયની અંદર દાખલા છે સાથે સાથે આપણા એનસીઆરટી ઇન ટેક્સ પણ ક્વેશ્ચન્સ આપેલા છે અને બધા ક્વેશ્ચનો પરીક્ષાઓમાં ગમે ત્યારે ગમે ત્યાં પૂછાયેલા આપેલા છે। તો હવે જે આપણા થિયરી પોર્શન હતો એ થિયરી પોર્શન બધો પૂરો થયો શરૂઆતમાં અલગ અલગ પ્રકારના કોર્સ ભણી ગયા બીજા નંબરમાં આપણે વિદ્યુત વિભાજનનો કોર્સ ભણી ગયા ત્રીજા નંબરમાં બેટરીનો પોઈન્ટ ભણ્યા ચોથો જે પોઈન્ટ હતો ઇલેક્ટ્રિકલ કન્ડક્ટન્સ તો ઇલેક્ટ્રિકલ કન્ડક્શનમાં આ થિયરી બેઝના દાખલા આપણે આવશે આગળની જે થિયરી સૂત્ર જે તારવણી કરી એના ઉપરથી પણ આપણે દાખલા સમજ્યા। તો હવે જે આપણો થિયરી પોર્શન હતો એ કમ્પ્લીટ થઈ ગયો હવે જે થોડાક દાખલા બાકી છે એ કમ્પ્લીટ કર્યા બાદ ત્યાર પછી જ આપણે જે તે નવા ચેપ્ટર ઉપર જવાનો પ્રયત્ન કરીશું। ઓકે તો નેક્સ્ટ લેક્ચરની અંદર મળીએ થેન્ક્સ ટુ ઓલ।